નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે નવોદયની પરીક્ષા નજીક છે. આગામી 20 જાન્યુઆરી 2024 ના દિવસે પરીક્ષા છે, જે ગુજરાતની અંદર પણ યોજાવાની છે. તો નવોદયની અંદર પરીક્ષા આપતા ઘણા બાળકો છે, એમને હજી તૈયારી અમુક બાકી હોય હશે, અમુકે તૈયારી કરી લીધી હશે. તો આજે આપણે એવા જ બાળકો માટે એક વિડીયો લઈને આવી ગયા છીએ કે જેની અંદર નવોદયની પરીક્ષાની અંદર કેવા કેવા પ્રકારના કુલ પ્રશ્ન કેટલા માર્ક્સના હોય છે એની સંપૂર્ણ વિગત લઈ અને આજે આવી ગયા છીએ. તો અહીંયા આવી જઈએ, જોઈએ આપણે. જો સૌથી પ્રથમ તો નવોદયની પરીક્ષા છે એ કયા દિવસે છે? આગામી 20 જાન્યુઆરી 2024 ના દિવસે નવોદયની પરીક્ષા છે. હવે આ નવોદયની પરીક્ષા છે એની અંદર કેટલો સમય મળશે આપણને? તો સમય મેં જો અહીંયા લખેલો છે કે નવોદયનું પેપર છે એમાં તમને કુલ 2 કલાકનો સમય મળશે, એટલે કે 120 મિનિટ થશે. હવે આ 2 કલાકના સમયગાળાની અંદર કુલ કેટલા વિભાગ હશે, કુલ કેટલા પ્રશ્નો હશે, એ બધા વિશે આપણે વિગતવાર ચર્ચા કરીએ. તો જોઈએ, તો મેં અહીંયા એક કોષ્ટક દોરેલું છે જેની અંદર તમે જોઈ શકો છો કે મેં અહીંયા 3 વિભાગ પાડેલા છે. એમાં વિભાગ જે 1 છે એ વિભાગ 1 ની અંદર શું છે તો કે માનસિક યોગ્યતા કસોટી. આ જે પ્રથમ વિભાગ છે એમાં તમારે કુલ 40 પ્રશ્ન આકૃતિવાળા હશે. આ આકૃતિવાળા કુલ 40 પ્રશ્ન છે એમાં તમને પેટા પ્રશ્ન તરીકે કુલ 10 પ્રશ્ન આપેલા હશે. પેટા પ્રશ્ન એ કુલ પેટા 10 પ્રશ્ન છે, એની અંદર પાછા દરેક પેટા પ્રશ્નની અંદર 4 પ્રશ્ન આપેલા હશે. એટલે આ રીતે તમે જુઓ તો કુલ 40 પ્રશ્ન થશે અને દરેક પ્રશ્નના 1.25 ગુણ એ લેખે તમે કાઉન્ટ કરશો એટલે કુલ ગુણ છે એ 50 થશે. ત્યાર પછી છે વિભાગ 2, જેની અંદર તમને અંકગણિતને રિલેટેડ પ્રશ્ન પૂછવામાં આવશે, જેમાં અલગ અલગ પ્રકારના 15 જેટલા પ્રકરણ છે. હવે સમય ઓછો છે એટલા માટે આપણે જોઈએ તો અંકગણિતના પ્રકરણ છે એ તમારાથી બને એટલા પૂરા કરવાનો પ્રયત્ન કરવાનો. પરંતુ માની લો કે આપણાથી પૂરું નથી થતું તો આપણે શું કરવાનું છે? આપણે જે આ આકૃતિવાળો વિભાગ છે એના દરેક પ્રશ્નોના જવાબ આપણે આમાંથી જ લખવાના હશે. એટલા માટે આપણું ફોકસ હવે છેલ્લા 10-15 દિવસ બાકી છે પરીક્ષાને, ત્યારે આપણે શું કરવાનું છે કે આકૃતિવાળો વિભાગ છે એનું આપણે રિવિઝન કરી લેવાનું છે, કે જેથી કરી અને આપણે મેક્સિમમ પ્રશ્નો છે એ સાચા કરી શકાય અને વધારેમાં વધારે માર્ક્સ ખેંચી શકાય. તમે જોવા જાવ તો અહીંયા ભારાંક છે એ પણ તમે જુઓ, અંકગણિતનું જે ભારાંક છે 25 ગુણ કુલ, એનું ડબલ છે અહીંયા ભારાંક. એટલે તમે જો આ 50 પ્રશ્ન છે, આ જે માર્ક છે 50 માર્ક્સ, આ 50 માર્ક્સ માંથી તમે 48, 49 મેક્સિમમ જેટલા લાવી શકાય એટલા માર્ક્સ જો ખેંચી લેશો તો તમારે અહીંયા ઓછા માર્ક્સ ખેંચશો તો પણ ચાલશે. એટલે પહેલા તો આપણે હવે પરીક્ષા નજીક છે એટલે હું તમને એવું કહેવા માંગુ છું કે આપણે આ વિષય છે ને અત્યારે મહત્વ વધારે આપવાનું છે. આ દરેક બાળકે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી છે અંકગણિત. અંકગણિતની અંદર આપણે જોયું એમ કે એના કુલ 25 ગુણ છે અને એની અંદર પેટા પ્રશ્ન તરીકે કુલ 20 પ્રશ્નો આપેલા હશે. દરેક પ્રશ્નનો 1.25 ગુણ છે. ત્યારબાદ જોઈએ આપણે તો વિભાગ 3. વિભાગ 3 ની અંદર જે ગુજરાતમાં જે બાળકો પરીક્ષા આપે છે એમને ભાષા તરીકે ગુજરાતી વિષયના અલગ અલગ 4 ફકરા આપેલા હશે. આ 4 ફકરા છે એ દરેક ફકરાની અંદર તમારે ઉપર ફકરો વાંચવાનો છે અને એ દરેક ફકરાની નીચે 5 પ્રશ્ન આપેલા હશે. એ 5 પ્રશ્નના જવાબ તમને જે ઉપર ફકરો આપેલો છે એ ફકરામાંથી તમારે શોધીને લખવાના છે. એટલે કે આપણે ઓવરઓલ જોવા જાવ તો જો 50 માર્ક્સ આ અને 25 માર્કનું ગુજરાતી, આ 50 અને આ 25 બંને ભેગા કરો તો કુલ 75 ગુણનું છે એ તો ફક્ત તમારે પેપરમાંથી જોઈને જ લખવાનું છે. એટલે આપણે અત્યારે વધારે મહત્વ કોને દેવાનું છે કે છેલ્લા 10 દિવસની અંદર તો એક તો આ વિભાગ 1 આકૃતિવાળા જે પ્રશ્નો છે એ, અને વિભાગ 3 જે ગુજરાતી છે, ગુજરાતી વિષય છે એને, એટલે આ બંનેનું તમારે રિવિઝન કરી લેવાનું છે. અને આ જે વિભાગ છે અંકગણિત વાળો, એમાંથી તમારાથી થાય એટલું રોજ અડધો કલાક, 2 કલાક મથવાનું. બાકી વધારે સમય આને આપી અને આ બંને વિભાગ છે, વિભાગ 1 અને વિભાગ 3, એનું જો તમે રિવિઝન કરી લેશો તો પછી તમે આ 50 માંથી માની લો કે 48 માર્ક્સ કોઈ લઈ આવે છે અને આ 25 માંથી 22-23 લઈ આવે છે, તો તમે વિચારો કે 48 આમાં આવે અને આપણા 23 માર્ક આમાં આવે તો કેટલા માર્ક્સ થશે?
48 3 51 અને 71, તો 71 માર્ક્સ તો આમનામ તમારે થઈ ગયા છે. પછી પાછળ જે આ 25 વધે છે એ 25 માંથી કદાચ તમારા 3 કે 4 પ્રશ્ન ખોટા જાય તોય તમે આરામથી 85 90 ની ઉપર થઈ જશે તમારા માર્ક્સ. એટલા માટે આપણે ખાસ યાદ રાખવાનું છે, છેલ્લો સમય છે પરીક્ષાને, હવે થોડા દિવસની વાર છે, ત્યારે આપણે આ બે વિભાગ છે એનું પુનરાવર્તન એટલે કે રિવિઝન ખાસ કરી લેવાનું છે. હવે અંકગણિતના પ્રશ્નોમાં તો સમજાઈ ગયું એમ કે આને તમારે પરીક્ષા જ્યારે આપવા જાવ છો ત્યારે પણ તમારે આ વિભાગ છે ને એને છેલ્લે રાખવાનો છે, લખવાનો. પહેલા તમે આકૃતિવાળો વિભાગ કરી નાખો, ત્યાર પછી તમે ગુજરાતી વાળા પ્રશ્ન કરી નાખો, અને આ જે પ્રશ્ન છે એના પ્રશ્ન ક્રમાંક નંબર 41 થી 60 હશે. આ 41 થી 60 નંબરના જે પ્રશ્નો છે એને તમારે પેપરમાં છેલ્લે લખવાના છે, જેથી કરી અને તમારો સમય છે એનો બચાવ થશે. નહીતર તમે જો આ પ્રશ્ન પહેલા કરવા જશો તો પાછળ તમારે ટાઈમ ઘટશે. જે બાળકો ખાસ કરીને જે નવોદયના છે, નાના બાળકો હોય છે, તમે ઘણી વખત એવું બનતું હોય કે તમે આની પહેલા આવી MCQ પ્રકારની કોઈ જ પ્રકારની પરીક્ષા આપેલી નહીં હોય, એટલા માટે સમય ઘટશે. એ ધ્યાનમાં રાખી અને પહેલા આકૃતિવાળો વિભાગ કરવાનો છે, ત્યાર પછી ગુજરાતી કરવાનું છે, અને છેલ્લે આ અંકગણિતના પ્રશ્નો આપણે રાખવાના છે. જો આટલું તમે ધ્યાન રાખશો તો પરીક્ષાની અંદર તમે પરીક્ષા શાંતિપૂર્વક આપી શકશો અને વધારેમાં વધારે માર્ક્સ ખેંચી શકશો. એટલે આપણે ફરીથી પુનરાવર્તન કોનું કરી લેવાનું છે? તો આકૃતિવાળા પ્રશ્નો અને ગુજરાતી ભાષાનું. અને હજી જે મિત્રો છે જેને તૈયારી છે, હજી મનમાં ઘણાને એવું થતું હોય કે આપણે તો હજી ઘણું બધું તૈયાર કરવાનું બાકી છે, પણ આ વિભાગ તમે કરી લેશો તો તમારે આમાં એટલા ઓછા માર્ક્સ ખેંચવા પડશે. આપણે તો 90 માર્ક્સ લાવવાથી મતલબ છે ને, આપણે 90 ઉપર લાવવાની ટ્રાય કરવાની છે. એના માટે આ બે વિભાગ છે એક અંકગણિત કરતા પણ અગત્યના છે. બરોબર? તો હું આશા રાખું છું કે આ માહિતી તમને લોકોને કામ આવશે, અને એને ધ્યાનમાં રાખી અને આવા જ MCQ પ્રકારનું જે પેપર આવશે તમારું, એમાં તમે આટલા મુદ્દા ધ્યાનમાં રાખશો તો ચોક્કસ સારા માર્ક્સ લાવી શકશો. જો આ માહિતી તમને કામ આવે એવી લાગી હોય તો અમારો વિડીયો છે એને લાઈક કરજો, શેર કરજો, અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. થેન્ક યુ વેરી મચ.